હાય હેલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી માય ઓલ ફ્રેન્ડ્સ. કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે બનાવશું સુંદર અને સિમ્પલ રીતે વેલેન્ટાઇન ડેનું ગિફ્ટ કાર્ડ. તો તેના માટે મેં ચાર્ટ પેપર લીધું છે. તેને મેં અંદાજે એક કાર્ડના સાઇઝનું કાપી લીધું છે. હવે હું ન્યૂઝપેપર લઈશ, જે આપણું કાર્ડ છે એનાથી સેજ નાનું. એના માટે હું હાર્ટ શેપ દોરીશ, ડબલ કરી અને હાર્ટ શેપ દોરીશ હું એને, જેથી આપણું ખુલે તો બંને સાઈડથી હાર્ટ શેપ સેમ જ નીકળે. હવે હું એને યલો કલરનું ચાર્ટ પેપર છે તેમાંથી કટ કરી લઈશ. તમે ગમે બે કલરનું લઈ શકો છો ચાર્ટ પેપર. મારી પાસે આ અવેલેબલ હતા એટલે મેં એમાંથી બનાવ્યું છે. હવે હું એની સાઇઝનો ટુકડો કાપી લઈશ ચાર્ટ પેપરમાંથી અને હાર્ટ શેપ તેના ઉપર ડ્રો કરી અને તેને પણ કટિંગ કરી લઈશ. હાર્ટ શેપ આપણે ન્યૂઝપેપર ડબલ રાખીને એટલે કટિંગ કર્યું છે કે બંને સાઈડથી સેમ આવે. હવે એ હાર્ટ પેપરને હું જે આપણે સ્ક્વેર પીસ કટ કર્યો તો ચોરસ પીસ, તેની એક ભાગમાં અંદરમાં હું તેને ફિક્સ કરીશ ગ્લુની મદદથી, ફેવિકોલની મદદથી હું તેને ફિક્સ કરી રહી છું. જે આપણે કાર્ડ બનાવવાના છીએ તેમાં એક સાઈડમાં હું ફિક્સ કરીશ અને તેમાં તમારે જે લખવું હોય તે તમે લખી શકો છો. પેન્સિલથી, કલરથી, માર્કરથી તમે લખી શકો છો. તેની અંદર તમારે જે લખવું હોય તે હું આ રીતે તેમાં લખી રહી છું. મેં રેડ કલરની મદદથી તેમાં લખ્યું છે. રેડ કલરની મદદથી અને 0 નંબરની જે મારી પાસે છે બ્રશ, તેના મદદથી મેં લખ્યું છે. તમે તેની જગ્યાએ સ્કેચ પેનથી પણ લખી શકો છો અને તમારી પાસે રેડ પેન હોય તો તમે તેનાથી પણ લખી શકો છો. મેં કલરની મદદથી લખ્યું છે, રેડ કલર છે. તમે હાર્ટ શેપ કોઈ પણ કલરનો લઈ શકો છો ચાર્ટ પેપરમાં. અને જે આપણું આ કાર્ડ બનાવશું તે સૌથી પહેલું કાર્ડ હું બનાવી રહી છું, સિમ્પલ કાર્ડ. હજી આપણે એક બે વિડીયો મૂકશું. આ આપણે એકદમ સિમ્પલ કાર્ડ બનાવી રહ્યા છીએ. હવે મારી પાસે જે સ્ટીકર પડ્યા છે તે હું 3 સ્ટીકર ચોંટાડી રહી છું. તમારી પાસે જો સ્ટીકર ન હોય તો તે પણ તમે ચાર્ટ પેપરની મદદથી કટ કરીને અહીંયા ગ્લુની મદદથી ફિક્સ કરી શકો છો. મારી પાસે પડ્યા હતા એટલે હું તેમાં ફિક્સ કરી રહી છું. હવે એક મારી પાસે કાર્ટૂન સિમ્બોલ હતું તે પણ મેં તેમાં ફિક્સ કર્યું છે. એક ભાગમાં મેં ફિક્સ કર્યું છે ને બીજો ભાગ છે ત્યાં તમારે જે કંઈ પણ લખવું હોય તે લખવા માટે મેં ખાલી રાખ્યું છે. હવે મારી પાસે ગ્લિટર છે, ગ્લિટર શીટ છે, ફોમ શીટ. તો તેની ઉપર હું હાર્ટ શેપ રાખી અને ડ્રો કરી લઈશ. એક હાર્ટ શેપ રાખીને મેં ડ્રો કરી લીધું છે. હવે એનાથી નાનું જે ન્યૂઝપેપરમાં મેં કટિંગ કર્યું છે એનાથી નાનું એક હાર્ટ શેપ હું એમાં થોડી ઇંચની લંબાઈએ, હું અડધો ઇંચની લંબાઈએ કટ કરી લઈશ એટલે એનાથી નાનું બનશે. તે હું સિલ્વરમાંથી કરી રહી છું. તમારી પાસે જે કલર હોય તે તમે લઈ શકો છો ને તમારી પાસે આવી રીતે ના હોય ગ્લિટરમાં તો તમે ચાર્ટ પેપરમાંથી પણ કરી શકો છો. હવે જે આપણે વચલું હાર્ટ શેપ કટિંગ કર્યું છે તેનાથી પણ નાનું હું ન્યૂઝપેપરમાં આવી રીતે કટિંગ કરી લઈશ અને તે હું રેડમાંથી કટ કરીશ. તેનાથી પણ નાનું મેં આવી રીતે કટિંગ કરી લીધું છે. બધા મેં અડધો ઇંચ જેટલું રાખી અને કટ કરી લીધા છે ત્રણેય મેં. હવે હું એક હાર્ટ શેપને જે આપણું સૌથી મોટું છે તેને ત્રાંસમાં અહીંયા ફિક્સ કરીશ. ત્રાંસમાં હું ફિક્સ કરી દઈશ તેને. તેની નીચે આપણે સિલ્વર હાર્ટ શેપ ફિક્સ કરશું, જે આપણું કાર્ડનો ઉપરનો ભાગ છે, મેઇન ભાગ ત્યાં. અને તેની નીચે મેં સૌથી નાનું જે રેડ કલરનું હાર્ટ શેપ બનાવ્યું છે તે હું ફિક્સ કરીશ. ત્રણેય આપણા હાર્ટ શેપ ફિક્સ થઈ ગયા છે. આ ખૂબ જ જલ્દી અને આસાનીથી બની જાય છે. હવે મારી પાસે ગોલ્ડન કલર છે તેનાથી હું નાના હાર્ટ શેપ રેન્ડમલી ત્યાં ત્રણેય બાજુ હું બનાવી દઈશ, નાના હાર્ટ શેપ બનાવી દઈશ. તમે મારા આ વિડીયોને છેલ્લે સુધી જુઓ. જો તમને પસંદ આવે તો તમે મારા વિડીયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બગલમાં જે બેલ આઇકન છે તેને દબાવવાનું ના ભૂલતા. આ હું કલરની મદદથી નાના હાર્ટ શેપ બનાવી રહી છું અને અંદરનો જે એક ભાગ આપણે ખાલી રાખ્યો છે તેમાં તમારે જે કંઈ પણ લખવું હોય તે તમે લખી શકો છો. તમે જોઈ શકો છો મેં ત્રણેય સાઈડ આ રીતે કલરની મદદથી કરી દીધા છે અને જે વચ્ચેનો ભાગ છે એક ભાગ ખાલી ત્યાં તમે લખી શકો છો જે કંઈ પણ તમારે લખવું હોય તે. તો કેવો લાગ્યો તમને મારો આ વિડીયો? બાય. આ વિડીયોને છેલ્લે સુધી જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો. બાય. જય શ્રી કૃષ્ણ.